જો મારી મેલડી ઓથડો લઈ જાય ને બાપ તો મેલડી ની માનતા ન મને હા કે કોઈના કાંડે મેલડી હોય અને તો કદાચ 100 વર્ષના વાણા વાજન બાપ ગઢપણ આવે તો કદાચ હાઈટા હોનાનો ન બનાવું ને તો મેલડી નો કહેવો બાપ એકવાર જેના નામની પારસમણી લાગી ગયો હોય અને હુબકો ભરાઈ જાય એ હુબકાને ખોટ પડવા દઉં તો બાપ જગતમાં મને મેલડી ના ઓળખે કોણ હા તેલિયા તાવડા મંડાણા હોય દાદા અને કળનો ખાવન જો બેઠો હોય બાપ કદા કે માણસ હવા શેરિયા સોકા ખાધા હોય અને કોઈના કળમાં ફૂરધન હોય હુડો પૂરો હોય અને મારી મેલિયાની વસ્તીનો મુઠ્ઠી ગણકો જો ખાધા મારા ગેમાં ભુવાઈ જમાડ્યું હોય ને બાપ કોઈને ખાંડે બેઠો હોય કોઈને નાળિયેર બેઠો હોય કોઈને ફળા બેઠો હોય પણ દાદા જેને હવા શેરિયા સોખા થયા હોય ને એ ખાધેલા તારે હરામ કરવાનો વધારે ન હોય કારણ મારી ધોળી પશીડના આગેવાન હે ધોળી પશીડ જોજે હો બાપ તારું ધર્મ ધોળી જવું હેઠી પડવા દઈશ ને બાપ કારણ કે જગતમાં તારી હાસી થાય મારા દાદા ખબર હે સુરાની જોને રી માથા પડે છે ને ઘડ લડાય આવા કોઈ સુરા હોય સુરી બા હા ઘણા વાતો કરે બા ઘણા કલાકાર કહેતા પાવિયા પીર નો હાલો તમને બતાવું પીર થઈને બેઠો છે પૂજાય છે કલોલ ની વચ્ચે આ લાઈવ પ્રોગ્રામ છે સત્ય ઘટના બોલું છું કલોલ વચ્ચે ને વચ્ચેમાં બોરીસના કામ આવે છે બે દિવસમાં પાવિયાની કબર છે બાપુ પીર થઈને પૂજાય છે એ ભક્તિ માંથી આધાર છે મરદ પીર થાય એવું નથી બાપુ આપણે બેનું સતી નથી થઈ જતા હા અમારા ગામમાં થઈ ગયા ગગા સતી પાનભાઈ થઈ ગયા ને 21,660 કાળ ખાશે આ 21,660 શ્વાસા આપણા હાલતા હોય એની ગણતરી કરી લીધી બાપુ પણ એમ કદાચ જો શરીર હોય મળ બંધ હોય અને જેને રાવળિયા સોખા ખાતા હોય ને બા અને આ જે સોખા ખાઈને જો આરામ કરું મારા કેમાં મેળ્યા તો તારો કરલો હુરદન નો બબાટી બોલે મેલડી મારે ઉગતાના ઝંડાની દેવી બાપ દાદા જીવાના ફોકાની દેવી ઉગતાના પોરની મેલડી કહેવાય પણ મારા કવિ બેઠા એટલે જાજુ હું ન કહી શકું બે કવિ છે હા આ બારોટજી છે એમની બારોટજી છે પણ બાપા ઉગતાના પેરની મેલડી બની ક્યારે કેમ કહેવાય છે બા મારી બાડી પડવાની જગ્યાની માથે કે અમારો વિરમ ભાટ થઈ ગયા અને માધરાતનો મજલ ભાંગ્યો એટલે કહેવાય છે રાજની અંદર ચોરી કરી નીકળી ગયા અને વિરમ ભાટને કહેવા લાગી મારા વિરમ આ ચોર આવ્યા ચોરી કરીને વી ગયા વિરમ ભાટે એવું કીધું બાપી મારે જોવાનું હોય તારે જોવાનું હોય તારી જેવી જો દેવી બેઠી હોય અને આજ રાજમાં જો ખાતર પડે ને માડી તો જે દેવીની માનતા ન મનાય તેથી મારા ઉગતાના ઝંડાની દેવી એમ કે મારી ઉગતાના પોરની મેલડી પછી પ્રભાતના પોકારની દેવી બની હો ભલે પછી દાદા જીવાએ ભક્તિ કરી હોય તો ભલે કોઈ વડવાએ કદાચ પૂંજી હોય તો ભલે પણ એમ કહેવાય છે મારી ઉગતાના ઝંડાની દેવી રાજા કરણના વેળાની દેવી બાપ જેના મારી કાંડા ઝાલા હોય અને હો વર્ષે કાંડા રેઢા મેલું તો દાદા જીવાના પોકાની ઉગતાના પોરની મેલડી નો કહેવાય
તાવડો મંડાણો હોય એમ કહેવાય છે એક લબરી જીગરવા દોષ દી સડ્યો હોય એક રાશવા જી સડાય સોટિયાવા જી સડાય મારી ઉગતાની મેરડી આવી દલિયા તાવડે રમવા મળે બાપા કેવી રમે દલિયો તાવડો મંડાળો હોય સાહેબની નાગણી બની રૂપિયા જેવડી ફણી માંડી અને તાવે આવી જેવી રમવા મળે મારી ઉગતાના પહોંચની જેવી બાપ અને જદી કવિ જીલણીઓ લખે હો બેઠો બેઠો મારો વિનમ પાઠ મારી દેવીનું જીલણીઓ બનાવે હે માં વાહ મારી દેવી વાહ મારી દેવી વાહ એ ઉગતા પરની લડી સામરું ઉગતા પરની બાબા મારી જીવા મેરિયાની મેરડી હા તમારાની સામે ઠાકડી બની એમ કહેવાય છે ચલિયો તાવડો મંડાય ચલિયો તાવડા રેડે આવીને ઊભી ન થઈ જાવ તો મને ભેંદડીને ઓળખો કોણ ઝંડાની દેવી હોય ઉગતાના પરની હોય બાપ અને કદાચ ઉગતાની ઝંડાની દેવી હોય પડકારો મારે પાછી પડું તો બાપુ દાદા જીવાની મેળવી નો કે બાપ દાદા
વસ્તીમાં બા રાઘુભાઈ આ ઘડીએ વાત આવી કવિ આપણે જે માતા છે ને માં છે ને આજે શ્રાવણ છે એ કોઈ આપણા વડવા લાવ્યા છે કળ વધારનારી દેવી છે એને કીધું છે બાપ મારું કળ વધારજે મારો બગીચો અમર બનાવજે તો આજે જે અમર બગીચો મળે પછી શમશાનમાં જવું હોય ને તો ઈ આપણી કળ ભાગલાની દેવી સિંહાસન નો માલિક છે આપણો બગીચો છે ને આ જે મેરિયા પરિવાર જે છે 7 ગામનું એમાં 500 ભાઈ હોય તો ભલે 5000 ભાઈ હોય તો ભલે એનો એક માળી બનીને બગીચાનો માળી બનીને મોવડી બનીને બેઠો છે રાજા બનીને બેઠો છે અને આ મેલેડી દીદી કહેવા લાગે સાવણ સાંભળ હું ભાઈલા સાહેબની મેલેડી શું બાપ તારો આ જે વસ્તી છે ને અને મેલેડી ઈ હાટુ પહેલી હાલે છે કે વસ્તીમાં દુઃખ આવે ટપોરો આવે અને કોઈ એમ કહેવાય છે વાંધો આવે કોઈ વાજ્યું આવી જાય મેલા બીજાના કારણ કરીને રહ્યો જાય તેથી મારી સાવણથી ન વળે પણ મેલડી આમ સાત નજર માંડે અને પાણી કરીને પી ન જાવ તો ભાયા સાસ્યની મેલડી નો કહેવાય બે ભૂ આવી જાવ મારી ભાયા સાસ્યની મેલડી બાપ મારી ટપોરો નાગણી કદા એમ કહેવાય છે મારા ભૂવા પડિયાના કાંટા ઝાલ્યા હોય અને 100 વર્ષે જો રેઢા મેલું તો ભાયા સસ્યાની મેલડી નહીં હો भाई वो थोड़े पैसों की जरूरत थी यार को બોલો જોશીડો જોવે ભલે તારા જોશ પણ પડ્યો મારી ભાયા સાસિયાની મેલડી નો દોષ બોલો મચ્છા જ કરે ભલે જો ન માનવી